विद्यार्थी मित्रों, આપણે બહુપદીના શૂન્યનો ભૌમિતિક અર્થ શીખ્યા। હવે બહુપદીના શૂન્યના સરવાળા અને તેના સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસતો શીખીશું। તો બહુપદીની અંદર પહેલી સુરેખ બહુપદીથી જોઈએ તો અહીંયા સુરેખ બહુપદી px = ax + b। તો px ના શૂન્ય એટલે શૂન્ય px = 0। તો ax + b = 0। તો x = -b/a થાય। और -b/a એટલે કે b એ અચળ પદ છે અહીંયા અને a એ x નો સહગુણક છે એટલે શૂન્ય સાથેનો સંબંધ શું થયો તો માઈનસ અચળ પદ ભાગ્યા x નો સહગુણક। આપણે આ સુરેખ બહુપદી માટે જોયું। એ જ રીતે દ્વિઘાત બહુપદીના શૂન્યો આપણે વિચારીએ કે આલ્ફા અને બીટા બે દ્વિઘાત બહુપદીના શૂન્યો છે। હવે જો દ્વિઘાત બહુપદીના શૂન્યો હોય તો બહુપદી આપણે મેળવીએ તો કે x minus alpha x minus beta કારણ કે શૂન્ય હોય તો x minus alpha એક અવયવ થાય અને બીજો અવયવ x minus beta થાય। તો આ બે અવયવોને આધારે આપણે આ બહુપદી મેળવી તો kx² minus k કૌંસમાં alpha plus beta x plus k alpha beta। હવે આ બહુપદીને આપણે ax² plus bx plus c સાથે સરખાવીએ તો a બરાબર k છે, b बराबर -k કૌંસમાં આલ્ફા પ્લસ બીટા અને c બરાબર k આલ્ફા બીટા। તો અહીંયા આપણે મૂલ્યો લખ્યા। હવે શૂન્યનો સરવાળો આપણે શું કરવાનો હતો શૂન્યનો સરવાળો તો આલ્ફા પ્લસ બીટા। હવે જો k વડે ભાગી દઈએ તો k આલ્ફા પ્લસ બીટા। હવે k ને -k માઈનસ k alpha plus beta तो -b/a तो ये -b/a અને તો -b એટલે -b એટલે કે x નો સહગુણક। અહીં આપણે શેનો સહગુણક છે x નો સહગુણક અને a x વર્ગ નો સહગુણક એટલે શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર -x નો સહગુણક ભાગ્યા x વર્ગનો સહગુણક। હવે એ જ રીતે આપણે શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા તો k વડે ભાગીએ તો k આલ્ફા બીટા ભાગ્યા k તો k આલ્ફા બીટા બરાબર c થાય અને k બરાબર a તો c/a। c એટલે આપણી બહુપદીનું અચળ પદ છે એટલે અચળ પદ અને a એટલે x વર્ગનો સહગુણક। તો આલ્ફા ગુણ્યા બીટા બરાબર આપણને અચળ પદ ભાગ્યા x વર્ગ નો સહગુણક આપણને મળે છે। વિદ્યાર્થી મિત્રો, હવે ત્રિઘાત બહુપદી આપણે જોઈએ તો ત્રિઘાત બહુપદી px = ax નો ઘન પ્લસ bx નો વર્ગ પ્લસ cx પ્લસ d છે। તો એના ત્રણ શૂન્યો આપણે મળે। આલ્ફા બીટા ને ગેમા લઈએ તો શૂન્યો આલ્ફા બીટા અને ગેમા લઈ સાબિત કરી શકીએ કે ત્રણ શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા વત્તા બીટા વત્તા ગેમા બરાબર -b/a થાય એટલે કે -b એટલે કે x વર્ગ નો સહગુણક અને a એટલે x ઘન નો સહગુણક। એ જ રીતે બે શૂન્યનો ગુણાકારનો સરવાળો આલ્ફા ગુણ્યા બીટા પ્લસ બીટા ગુણ્યા આલ્ફા પ્લસ ગેમા એટલે કે આલ્ફા ગુણ્યા બીટા પ્લસ બીટા ગુણ્યા ગેમા પ્લસ ગેમા ગુણ્યા આલ્ફા તો c/a એટલે કે x નો સહગુણક ભાગ્યા x ઘન નો સહગુણક મળે। એ જ રીતે આપણે જોઈએ તો આલ્ફા બીટા અને ગેમા ત્રણ શૂન્યનો ગુણાકાર તો -d/a મળે એટલે કે -d એટલે કે અચળ પદ -d અચળ પદ એટલે અચળ પદ આપણે જોઈએ તો અહીંયા માઈનસ અચળ પદ ભાગ્યા x ઘન નો સહગુણક। હવે આપણે નોંધ તરીકે જોઈએ તો દ્વિઘાત બહુપદીના શૂન્યો આલ્ફા બીટા લઈએ તો આલ્ફા ને બીટા લઈએ તો આલ્ફા પ્લસ બીટા બરાબર -b/a મળ્યું। આલ્ફા ગુણ્યા બીટા = c/a મળ્યું। જો એ બે પરથી આપણે 1/α પ્લસ 1/β મેળવીએ તો -b/c મળે। વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઉદાહરણ જોઈએ
તો ઉદાહરણની અંદર px બરાબર x² + 7x + 10 ના શૂન્ય શોધો અને શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો અહીંયા px ના આપણે પહેલા અવયવ પાડીશું અને શૂન્યો મેળવીશું. તો px ના આપણે અવયવ પાડીએ તો એ 10 ના એમાં બે ભાગ પાડવાના 7 આવે એટલે 5 × 2 બે ભાગ પડ્યા એટલે 5 દુ 10 એટલે 5 અને 2 ભાગ પડ્યા માટે x² + 5x + 2x + 10. તો આમાંથી x સામાન્ય x + 5 આમાંથી 2 સામાન્ય નીકળશે એટલે x + 5 માટે x + 5 x + 2 એના અવયવ થયા. આપણે શૂન્ય મેળવવાના છે શૂન્ય એટલે px = 0 લેવા પડે. તો px = 0 લીધા તો x + 5 અને x + 2 = 0. તો x + 5 = 0 અથવા x + 2 = 0. તો x = -5 અને x = -2 મળે કારણ કે આ 5 પ્લસ હતા આ બાજુ ગયા એટલે માઈનસ થઈ ગયા આ અહીંયા માઈનસ થાય. તો અહીંયા શૂન્ય આપણને -5 અને -2 મળ્યા. તો આ બંને શૂન્ય આપણને મળ્યા. હવે શૂન્યનો સરવાળો તો શૂન્યનો સરવાળો -5 + -2 એટલે -5 -2 એટલે -7 ભાગ્યા 1 લઈએ તો -7a b એટલે કે x નો સહગુણક એટલે -x નો સહગુણક થયો અને અચળ અહીંયા x² નો સહગુણક 1 છે માટે અહીંયા 1 છે તો x² નો સહગુણક. એ જ રીતે શૂન્યનો આપણે ગુણાકાર તો -5 × -2 એટલે માઈનસ પ્લસ થયા 5 દુ 10 10/1 તો 10 એ આપણો એ અચળ પદ છે એટલે આપણે અચળ પદ ભાગ્યા 1 એટલે x² નો સહગુણક. તો અહીંયા આપણે શૂન્યના સરવાળો અને શૂન્યનો ગુણાકાર વચ્ચેના સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસ્યો તો આપણને -b/a અને -c/a અહીંયા સ્વરૂપે આપણને મળી ગયું. વિદ્યાર્થી મિત્રો હવે આપણે એક ઉદાહરણ આગળ જોઈએ તો જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો હોય અને એના પરથી આપણે બહુપદી મેળવવી છે. તો -3 અને 2 એ શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો છે તો એ દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો અહીંયા px = ax² + bx + c ના શૂન્યો આલ્ફા અને બીટા લઈએ તો શૂન્યનો સરવાળો આલ્ફા + બીટા બરાબર -3 એટલે કે -3 એટલે -b/a તો -b/a બરાબર -3. તો આ 3 ને અહીંયા લઈએ અહીં આ લઈ જઈએ તો a/1 માઈનસ જતા એટલે b/3 થાય અને k લઈએ તો b = 3k થાય a = k થાય. તો a અને k b ની કિંમત આપણને મળી. હવે શૂન્યનો ગુણાકાર પરથી આપણે c ની કિંમત મેળવીશું. તો શૂન્યનો ગુણાકાર આલ્ફા × બીટા બરાબર 2 તો c/a બરાબર 2 તો c/a બરાબર 2 માટે c બરાબર 2a ની કિંમત અહીંયા k છે તો c બરાબર 2k થાય. તો a b અને c ની કિંમતો આપણે વ્યાપક સ્વરૂપ ax² + bx + c માં મૂકીશું. તો px બરાબર kx² + 3kx + 2k. તો બધામાંથી k સામાન્ય નીકળશે અહીંયા તો k સામાન્ય લઈએ તો સમીકરણ થાય x² + 3x + 2. તો આપણું આ સમીકરણ મળ્યું. અહીંયા ટૂંકી રીતે સીધા જોઈએ તો આલ્ફા + બીટા બરાબર -b/a તો -b/a બરાબર -3/1 તો b બરાબર 3 અને a બરાબર 1. હવે આલ્ફા × બીટા = c/a તો c બરાબર 2a c બરાબર 2a તો અહીંયા c બરાબર 2a c/a બરાબર 2 હતા માટે c બરાબર 2a માટે c બરાબર 2 તો a 1 b 3 અને c 2 તો x² + 3x + 2 આપણે ટૂંકમાં રીતે મેળવી શકીએ. વિદ્યાર્થી મિત્રો હવે ઉદાહરણ આગળ જોઈએ આપણે કે જેના શૂન્યનો સરવાળો 8/5 અને ગુણાકાર 3/5 એ અપૂર્ણાંક છે. શૂન્યનો સરવાળો અને ગુણાકાર હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવવી છે પરંતુ એક શરત અહીંયા મૂકેલી છે એ <0 એટલે કે એ ઋણ સંખ્યા છે એવી એક શરત મૂકેલી છે. તો એના આધારે આપણે અહીંયા ગણવાનું રહેશે. તો અહીંયા જોઈએ ધારો કે આલ્ફા અને બીટા દ્વિઘાત બહુપદીના શૂન્યો છે તો આલ્ફા + બીટા એટલે કે શૂન્યનો સરવાળો -b/a તો માટે -b/a બરાબર 8/5 માટે -b/8 બરાબર a/5. હવે અહીંયા a <0 છે એટલે ઋણ ચિહ્ન
આને ઋણ વડે ગુણીએ તો એ ઋણ માઇનસ a થાય તો એ પ્લસ b થઈ જાય એટલે માટે b બરાબર 8k તો a બરાબર -5k આવ્યા તો એ b 8k અને a બરાબર -5k મળ્યા તો હવે આપણે આલ્ફા ગુણ્યા બીટા તો c upon a તો c upon a બરાબર 3/5 તો c બરાબર 3/5a તો હવે a ની કિંમત આપણને -5 મળી તો એ a ની કિંમત -5 મૂકીએ તો 5 5 ઉડી ગયા -k ગુણ્યા 3 એટલે -3k મળ્યા તો c ની કિંમત આપણને -3k મળી માટે બહુપદી px બરાબર ax2 bx c તો a ની કિંમત -5k b ની કિંમત 8k અને c ની કિંમત -3k મૂકી હવે k અજ્ઞાત આપણે સામાન્ય લઈ લઈએ તો -5x2 8x 3 એ આપણને માગેલી બહુપદી મળી હવે જુઓ ધારો કે a લેસ ધેન 0 ન લખેલું હોત તો આપણે સીધે સીધું a લેસ ધેન જગ્યાએ અહીંયા a ગ્રેટર ધેન 0 મૂકીએ ધારો કે તો એ ગ્રેટર ધેન 0 કરવું હોય તો b માઈનસ થાય અને a પ્લસ થઈ જાય તો આખું સમીકરણ બદલાઈ જશે અહીંયા 5x2 8x 3 થઈ જશે તો અહીંયા આપણે નોંધ તરીકે જે પાછળ શરત આપી છે એનો આધાર લીધેલો છે હવે આ જે પ્રકરણની અંદર સ્વાધ્યાય આપણે આપેલો છે એ સ્વાધ્યાયની અંદર આપેલી બહુપદીઓના શૂન્ય મેળવવાના અને શૂન્યના સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવું એક પહેલો એક્ઝામ્પલ છે એની અંદર દાખલા આપેલા છે અને બીજા એક્ઝામ્પલની અંદર એવું આપેલું છે કે શૂન્યનો સરવાળો અને ગુણાકાર એના ઉપરથી બહુપદીઓ મેળવવાની તો આપણે એ હોમવર્કમાં લખવી રહેશે